नमस्कार मित्रों, स्वागत करो बधानु आजना आपणा नवा विडियोनी अंदर। तो साइड में तमने आपणे इंस्टानी एक आईडी देखाई रही है। तो आईडी તમે જોઈ રહ્યા છો। आज આ इंस्टानी જે आईडी છે તમે આગળ જોઈ શકો। તમને આ જેટલા પણ વિડિયો છે તે એક જ થીમની અંદર એક જ ટેમ્પલેટની અંદર બનાવેલા છે। ठीक है, બધા વિડિયોની અંદર તમે જોઈ શકો 100 કે પ્લસ લાઈક મળે વ્યૂઝ આવેલા છે। તો આ જે ટેમ્પલેટ છે તેની ઉપર આપણે તમને એક ફૂલ પ્રોજેક્ટ આપવાના છે આ ટેમ્પલેટનું, જ્યાંથી તમે તમારા વિડિયો બનાવી શકો છો। જે રીતે તમારો બનાવો છે આજે રાધે કૃષ્ણના બનાવો છે તમે તમારા ફોટાની ઉપર બનાવી શકો છો, ગુજરાતી સોંગ ઉપર બનાવી શકો છો। તમને એક ફૂલ પ્રોજેક્ટ આપણે આ ડિઝાઇનની ઉપર આપીશું, એટલે તમે આ ડિઝાઇન યુઝ કરી જે રીતે તમારો વિડિયો બનાવો હોય તે રીતે તમે વિડિયો બનાવી શકશો। હેપી બર્થડેનો બનાવો તો હેપી બર્થડેનો પણ બની જાય, કપલનો બનાવો તો કપલનો પણ બની જશે। ठीक है, फूल प्रोजेक्ट है जे प्रमाणे तमारे एडिट करवू होय ते बधुं तमे एडिट करी शकशो अने बधुं तमने विडियोनी अंदर बतावेलुं छे। तो नानो डेमो जोई लो। फूल डेमो तमने टेलिग्राम चेनलनी अंदर मळशे अने वधारे डेमो तमारे जोवा होय तो जाय तेम बनावजो अने त्यां आगे तमारो फोटो मूकी एड करी એટલે તમે अलग अलग डिजाइननी अंदर तमे तमारा विडियो छे तेने बनावी शकशो। तो वीडियो पसंद आवे तो लाइक करजो, शेर करजो और वधारे आ वीडियो जोवा माटे चेनल सब्सक्राइब करी चेनल साथे जोડાઈ देजो। આપણે રોજ આવા નવા વિડિયો લઈ અને આવતા રહેશે। તો બસ ચેનલ સાથે એક બેલનું આઇકન દબાવી દેજો, તમને એક વિડિયો આવશે, એક નોટિફિકેશન મળશે અને તે વિડિયો તમે જોઈ શકશો। ओ मेरे दिल के जानिया तेरा खत। આજનો જે વિડિયો છે તેનો પ્રોજેક્ટ લેવા માટે તમારે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે। લિંક ઉપર તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ગૂગલની અંદર છે તો ખુલીને આવી જશે। તો ઉપર તમને જે લખ્યું દેખાઈ રહી છે આના પર તમારે ક્લિક કરશો। ક્લિક કરશો આ તમારી પાસે ખુલીને આવશે। અહીંયા કે તમારે ઉપરની સાઈડમાં તમને એક સર્ચનું એક બોક્સ મળશે। આ જે સર્ચનું બોક્સ તમને દેખાઈ રહ્યું છે આના પર તમારે ક્લિક કરશો। ક્લિક કરશો એટલે તમારે અહીંયા એક કોડ લખી દેવાનો છે। कोड तमने थंबनेलनी ऊपर लखेलो देखाई देशे, त्यांथी तमारे लखी लेवानुं छे अथवा तमने अहींया आपणे एड करी पण बतावीशुं 1102 आटलुं लखी तमारे सर्च करवानुं छे। सर्च करशो એટલે तमने नीचे एक इमेज देखाशे। आ रीते आ इमेज पर तमारे क्लिक करवानुं छे। इमेज पर तमे क्लिक करशो એટલે आ रीते खुलीने आवशे। हवे आने उपरनी तरफ करी तमारे थोडुं नीचे आववानुं छे। આવી રીતે તમે થોડુંક નીચે જશો ને તમને અહીંયા આગળ એક લખેલું દેખાઈ દેશે ફૂલ પ્રોજેક્ટ, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। आज लख्यु है आना पर તમે क्लिक करशो એટલે આ પ્રમાણે અલર્ટ મોશનની અંદર આપણો જે પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે। આજે ઇનપુટ લખ્યું છે આના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રોજેક્ટ અહીંયા આગળ એડ થઈ જશે। અહીંથી તમારો પ્રોજેક્ટ છે તેને ઓપન કરી દેવાનું છે। હવે આ પ્રોજેક્ટની અંદર તમારે જે પણ વિડીયો બનાવો જે સ્ટાઇલની અંદર બનાવો તમે બનાવી શકશો। આપણે આગળ રાધેશ્યામનો બનાવેલો છે, એની જગ્યાએ તમારે જે પણ લખવું હોય તમે નીચે લખી શકશો। બધું તમને અલગ અલગ બધી લાઈન મળી જશે। જેટલું પણ તમારે ચેન્જીસ કરવું તમે બધું કરી શકશો। બેકગ્રાઉન્ડનો કલર ચેન્જ કરો તે પણ કરી શકશો। બેકગ્રાઉન્ડનો કલર ચેન્જ કરવો તો તમારે નીચેની જે લાસ્ટવાળી જે લાઈન છે તેના પર ક્લિક કરવાનું છે અને તમને કલર અને ફિલનો ઓપ્શન દેખાડો આના પર ક્લિક કરી તમારે જે કલર રાખવો હોય બેકગ્રાઉન્ડની અંદર તે કલર તમે અહીંથી આવી રીતે બદલી શકશો। જેટલા પણ કલર તમારી પાસે રાખવો હોય તેટલા તમને ટેમ્પલેટ છે બધા એક ફૂલ ટેમ્પલેટ છે જેની અંદર તમારે જેટલું પણ ચેન્જીસ કરવું હોય તે બધું ચેન્જીસ તમે થઈ અને તમારે આવી રીતે મસ્ત વિડીયો છે તે બનાવી શકશો। ત્યાર પછી તમારે જે कलर लखेला है आ बधा कलर पण तमे अलग अलग डिजाइन में तमारे जे पण करवा ते करी शकशो। बाकी तमारे वच्चे एक तमारो फोटो मूकवानो छे, फोटो पर तमे डायरेक्ट चेन्ज थई जशे। तमारे खाली फोटा पर क्लिक करवानुं छे। फोटा पर क्लिक कर्या पछी आ जे कलर अने फिलनो ऑप्शन छे एना पर क्लिक करी नीचे जे लाइन छे लाइन पर क्लिक करी दो अने तमारी पासे जे पण फोटो होय तेने अहींया एड करी अने तमारा फोटा उपर आ रीते तमे विडियो बनावी शकशो। ठीक है, जे पण तमारे कोईनो बर्थडेनो विडियो बनावो तो नीचे तमे लखी दो आगे હેપી બર્થડે तो હેપી બર્થડેનો पण विडियो तमे बनी जशे। त्यार पछी तमे आवी जे ट्रेंडिंग सॉन्ग होय छे तेनी उपर आवा विडियो बनावशो तो जबरदस्त તમારા વાયરલ થશે ઇન્સ્ટાની અંદર રીલ્સની અંદર। મ્યુઝિક ચેન્જ કરો તો આ જે મ્યુઝિક છે આના પર ક્લિક કરી અને ડિલીટ કરી દેવાનું છે। ઉપર તમને ડિલીટનું બટન દેખાઈ ગયું છે આગળ, આના પર ક્લિક કરી ડિલીટ કરી દો। ત્યાર પછી બીજું મ્યુઝિક અથવા સોંગ એડ કરવા માટે જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી અહીંથી મીડિયામાં જવાનું છે અને તમારી પાસે બીજું જે મ્યુઝિક હોય ઓડિયોનો ઓપ્શન પર ક્લિક કરી તમારે આ રીતે પ્લસના આઇકન પર ક્લિક કરશો તમારું બીજું મ્યુઝિક અહીંયા એડ થઈને આવી જશે। આ રીતે તમે સોંગ પણ તમે ચેન્જ કરી શકશો। तो फूल प्रोजेक्ट है तमारे जेटलू पण चेन्जीस करो ते बधुं करी शकशो। बस आवडो विडियो पसंद आव्यो होय तो लाइक करजो, शेर करजो अने तमारो विडियो सेव करवा माटे आ जे शेरनुं आइकन छे एना पर क्लिक करी एक्सपोर्टना बटन पर क्लिक करशो तमारो विडियो सेव थईने आवी जशे। तो मळशुं एक नवा विडियोनी अंदर। त्यानजी गुड बाय।